Hello everyone, I'm Dr. Mohan Banker from Bankers Vascular Hospital, Ahmedabad. અને આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ Intraarticular Gel Injection for the knee joint. Knee joint ની અંદર ઘણા બધા injections ની ટ્રીટમેન્ટ્સ થાય છે. એમાંનો એક છે એ gel injection. એ સિવાય સ્ટીરોઇડ ઇન્જેક્શન્સ આવે છે, PRP પ્લેટલેટ રિચ પ્લાઝમા ઇન્જેક્શન્સ પણ આવે છે. લોટ્સ ઓફ સ્ટેમ સેલ્સ ઇન્જેક્શન્સ આવે છે. તો ઘણા બધા ઇન્જેક્શન પ્રકાર હોય છે. દરેક જે આપવા માટેના રિસર્ચ કરતા હોય. જ્યારે આપણે પર્ટિક્યુલર આજે જેલની વાત કરીએ તો જેલ શું કરે છે? તો જેલ ઇઝ એક્ટિંગ એઝ અ લુબ્રિકન્ટ. આપણે કોઈ પણ ધારો કે સાયકલની ચેનમાં ઓઇલ આપણે નાખતા હોઈએ તો કેમ નાખતા હોઈએ ત્યારે એનું ફ્રિક્શન ઓછું થાય. જ્યારે વ્હીલ જે ફરતું હોય છે ત્યાં પણ આપણે ઓઇલિંગ કરતા હોઈએ that is to reduce the friction between the two surfaces. Similarly, જ્યારે ની જોઈન્ટમાં આ જે ઉપરનો માળખું ને નીચે ક્યાં એ બંને વચ્ચેની જે સરફેસ છે ત્યાં જે ગાદી જ્યારે ઘસાઈ ગઈ છે ત્યારે બે જોડે અથડાય છે અને એને કારણે પેઇન થાય અને આ અથડામણ ઓછી થાય, આ ફ્રિક્શન ઓછું થાય. આ માટે આ ઇન્જેક્શન્સ આવે છે. ઇન્જેક્શન ઇઝ મેડ અપ ફ્રોમ hyaluronic acid which is commonly available in our body. એ આપણું બોડી બનાવે છે, રૂટીનલી પણ બનાવતું હોય છે, પણ જ્યારે એક માત્રા કરતા ઓછું બનતું હોય ત્યારે તકલીફ શરૂ થાય. And that is what happened into this osteoarthritis in knee joint. એ વખતે એક સાદું ઇન્જેક્શન આપણે આ ઘૂંટણનો સાદો છે, સાદાની અંદર એક સાદી નીડલથી આની અંદર ઇન્જેક્શન આપીએ છીએ, જેને કારણે આપણે એ ઇન્જેક્શન્સ આખા ઘૂંટણના સાદામાં સર્ક્યુલેટ થઈ જાય અને એને કારણે એ ફ્રિક્શન ઓછું થઈ જાય. આ જે હાઇલોરિક એસિડ છે એ નોર્મલી બોડી ધીમે ધીમે એબ્સોર્બ કરે એટલે એનું ડ્યુરેશન ડિફાઇન કરવો અઘરો છે. ઘણાને લાંબા સમય સુધી સારું રહે છે, ઘણાને જલ્દી ફરી પાછી ઇફેક્ટ ઓછી થઈ જાય. એનું કારણ એ છે કે આ જે હાઇલોરિક એસિડ એ બોડી એબ્સોર્બ કરી લે છે અને ધીમે ધીમે એની માત્રા ઓછી થઈ જાય અને એને કારણે પેશન્ટને પેઇન જે છે એ પેઇન ફરીથી આવવાનું ચાલુ થઈ જાય. સો it's just simple little technique. When you will ask we anesthesia and short then we can do it into previous procedure. So thank you so much for listening this talk. Tomorrow કોઈ પણ question or to ask me, I will be very happy to give you answer.